शान्ताकारं भुजगशयनं पद्मनाभं सुरेशं विश्वाधारं गगनसदृशं मेघवर्णं शुभांगम् लक्ष्मीकान्तं कमलनयनं योगिभिध्यानगमयं वन्दे विष्णु भवभयहरणं सर्वलोकैकनाथम्. Hello friends, good morning. Welcome to નવયુગ ઓનલાઈન એજ્યુકેશન. ફ્રેન્ડ્સ, આગલા વિડીયોમાં આપણે એકાઉન્ટની વાત કરી રહ્યા હતા, ટર્મિનોલોજીની, કે વોટ ઇઝ ધ મિનિંગ ઓફ ટર્મિનોલોજી, વોટ ઇઝ ધ મિનિંગ ઓફ બેડ ડેબ્ટ્સ, વોટ ઇઝ ધ મિનિંગ ઓફ ઇન્કમ, વોટ ઇઝ ધ મિનિંગ ઓફ એક્સપેન્સીસ, કોને કહેવાય. અને મેં ત્યારે જ વાત કરી હતી કે ધીસ ટર્મિનોલોજી ઇઝ બેઝિક ફોર એકાઉન્ટ. જો તમારે એકાઉન્ટ શીખવું હોય તો તમને ટર્મિનોલોજી ખબર હોવી જોઈએ, બધી જ. આપણે અગાઉ વાત કરી ગયા છીએ, બધી જ ટર્મિનોલોજી જેટલી જરૂર હતી, ઓલ ધ ટર્મિનોલોજી આર એક્સપ્લેન્ડ બાય મી. એ બધી જ ટર્મિનોલોજી મેં એક્સપ્લેન કરી ચૂક્યો છું. આજે આપણે વાત કરવાની છે યુનિટ 1D, બિઝનેસ ટ્રાન્ઝેક્શન એન્ડ ટાઈપ્સ ઓફ એકાઉન્ટ. business transaction and types of account. So first of all, let's start for introduction of business transaction. business transaction વિશે થોડુંક સમજવાનું છે. કોને કહેવાય બિઝનેસ ટ્રાન્ઝેક્શન, કેવા હોઈ શકે, આપણે એના વિશે થોડીક વાત કરી લઈએ. તો લેટ્સ સ્ટાર્ટ. ફર્સ્ટ ઓફ ઓલ, વોટ ઇઝ ધ મિનિંગ ઓફ એકાઉન્ટ. ફર્સ્ટ ઓફ ઓલ, આપણને એકાઉન્ટના મિનિંગની ખબર હોવી જોઈએ. કોને કહેવાય વોટ ઇઝ ધ મિનિંગ ઓફ એકાઉન્ટ, કોને કહેવાય એકાઉન્ટ? તો કોને કહેવાય? તો ટુ રેકોર્ડ ધ ટ્રાન્ઝેક્શન ઇન ધ બુક્સ ઓફ એકાઉન્ટ એન્ડ પ્રિપેર ધ નેસેસરી સમરી ફ્રોમ ઇટ. એટલે કે આપણે જે બુકમાં જે ટ્રાન્ઝેક્શન કર્યું છે તે રેકોર્ડ કરી અને એનામાંથી થોડીક સમરી કાઢી એને એકાઉન્ટ કહેવાય. શું કામ એકાઉન્ટ લખવાની છે જરૂર પડે એ પણ આપણે આગળ વાત કરવાની છે. ફર્સ્ટ ઓફ ઓલ આપણે એકાઉન્ટ વાત કરી કે ટુ રેકોર્ડ ધ ટ્રાન્ઝેક્શન ઇન ધ બુક્સ ઓફ એકાઉન્ટ, કે all the transactions are recorded in the books of account. All the business have accounting book. ફરજિયાત બધા જ બિઝનેસે એકાઉન્ટ લખવું પડે. It must write the all the transaction in the accounting books. It must, ફરજિયાત લખવું પડે. શું કામ? તો in the business so many transactions take place in a day to day. Means કે બિઝનેસમાં ઘણા બધા ટ્રાન્ઝેક્શન થતા હોય એક દિવસમાં. ઘણીવાર પગાર ચૂકવાતો હોય, સેલ્સ કરતા હોય, પરચેસ કરતા હોય, માલનું વેચાણ કરતા હોય, કોઈ બીજા એક્સપેન્સ ચૂકવતા હોય, ક્યાંયથી મની રિસીવ થતી હોય, ઘણા બધા ટ્રાન્ઝેક્શન દિવસે દિવસે થતા હોય. એક દિવસમાં પણ ઘણા બધા ટ્રાન્ઝેક્શન થાય. હવે કેવા થતા હોય? તો પેલું પરચેસ એન્ડ સેલ્સ ઓફ ગુડ્સ, મીન્સ કોઈ વસ્તુની ખરીદી કરો અથવા કોઈ વસ્તુનું વેચાણ કરો. પછી બીજું ઇન્કમ એન્ડ એક્સપેન્સીસ, ક્યાંયથી આવક થતી હોય, ક્યાંય ખર્ચ થતો હોય, એટલે ક્યાંય રૂપિયા ચૂકવાતા હોય. થર્ડ, અમાઉન્ટ રિસીવ્ડ એન્ડ પેડ, મીન્સ ક્યાંક તમે અમાઉન્ટ રિસીવ કરો, ક્યાંક અમાઉન્ટ પેડ કરો. આવા ઘણા બધા પ્રકારના ટ્રાન્ઝેક્શન તમે દિવસે ને દિવસે કરતા હોય. તો all the transaction, now it is impossible to remember all the transaction because તમે બધા જ ટ્રાન્ઝેક્શનને યાદ રાખી શકો નહીં.
ઇટ ઇઝ ઇમ્પોસિબલ ટુ રિમેમ્બર ઓલ ધ ટ્રાન્ઝેક્શન. તમે બધા ટ્રાન્ઝેક્શનને યાદ ન રાખી શકો, એટલા માટે તમે શું કરો, ઓલ ધ ટ્રાન્ઝેક્શન આર રિટન ઇન ધ એકાઉન્ટિંગ બુક્સ. મીન્સ ઓફ રિટન ધ રેકોર્ડ ઓફ ઓલ ધ ટ્રાન્ઝેક્શન આર મસ્ટ. મીન્સ તમે આ બધા જ ટ્રાન્ઝેક્શનનો રેકોર્ડ રાખવો બુકમાં ફરજિયાત થઈ જાય, નકર તમે ભૂલી જાઓ. લિમિટેશન ટુ રિમેમ્બર નોટ ઇટ. તમે એને યાદ રાખી શકો નહીં. ધ ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન આર ફોર્મ્સ ઇન ધ કેશ ઓર ક્રેડિટ. મીન્સ ફાઇનાન્શિયલ જે ટ્રાન્ઝેક્શન છે એ કાં કેશમાં હોય, મીન્સ રોકડમાં હોય, અને કાં ક્રેડિટમાં હોય, મીન્સ ઉધારમાં હોઈ શકે. તમે ઉધારે પણ ટ્રાન્ઝેક્શન કરી શકો અને રોકડમાં પણ ટ્રાન્ઝેક્શન કરી શકો. ધ ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન આર ક્લાસિફાઈડ ઇન્ટુ 2 ગ્રુપ્સ. there mainly 2 ગ્રુપ્સમાં ક્લાસિફાઈડ થઈ શકે ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન: ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન એન્ડ નોન ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન. ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન મીન્સ ઇટ ઇઝ રિલેટેડ ટુ મની. જે ટ્રાન્ઝેક્શન પૈસાના સંદર્ભમાં થતું હોય, પૈસાની લેવડ દેવડ જે ટ્રાન્ઝેક્શનમાં થતી હોય એને ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન કહેવાય, અને જે ટ્રાન્ઝેક્શનમાં પૈસાની લેવડ દેવડ ન થતી હોય એને નોન ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન કહેવાય. હવે આપણે વાત કરીએ ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન અને નોન ઇકોનોમિક. તો લેટ્સ ગો ફોર ઇન્ટ્રોડક્શન ઓફ ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન એન્ડ નોન ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન. ફર્સ્ટ ઓફ ઓલ, ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન a transaction which is related to money અથવા business. A transaction which is related to business means જો ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન છે આ બિઝનેસના રિલેટેડ છે, તે બિઝનેસના રિલેટેડ થાય છે. જ્યારે નોન ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન ઇઝ નોટ રિલેટેડ ટુ બિઝનેસ, ધેર ઇઝ નો રિલેટેડ ટુ બિઝનેસ. આ ટ્રાન્ઝેક્શનથી બિઝનેસને કોઈ અસર થતી નથી, નોન ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન, બીકોઝ ધીસ ઇઝ નોટ મેઝર્ડ બાય મની. તો આ જે ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન છે તે રિલેટેડ છે બિઝનેસના, જ્યારે નોન ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન એ બિઝનેસ રિલેટેડ નથી. ધીસ ઇઝ અ ડિફરન્સ બિટવીન ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન એન્ડ નોન ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન. સેકન્ડ, ઇટ હેઝ અ ઇકોનોમિક વેલ્યુ. મીન્સ તો ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન it have a economic value, monetary value. મીન્સ ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન પૈસામાં માપવામાં આવે છે અને પૈસાનું વેલ્યુ આમાં હોય છે. આ ટ્રાન્ઝેક્શનમાં પૈસાની વેલ્યુ હોય છે. મીન્સ ધ એક્સચેન્જ ઓફ ગુડ્સ ફ્રોમ મની. એટલે કે તમે વસ્તુ વેચીને પૈસા મેળવી શકો છો, જ્યારે પૈસા દઈને વસ્તુ મેળવી શકો છો. એ ઇકોનોમિક ટ્રાન્ઝેક્શનમાં શક્ય છે. જ્યારે નોન ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન હેઝ નોટ ઇકોનોમિક વેલ્યુ. એની પૈસામાં કોઈ વેલ્યુ હોતી નથી. ઇટ ઇઝ નોટ મેઝર્ડ બાય મની. The non-economic transaction is not measured by money, but the economic transaction is measured by money. It is measured in terms of money. Means the economic transaction is measured in terms of money. એટલે કે પૈસામાં તેને માપવામાં આવે છે. But the non-economic transaction is not measured in terms of money. Means non-economic transaction છે તે પૈસામાં માપવામાં આવતું નથી. Next, this transaction affected on the business. Means જે ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન છે તે બિઝનેસને અસર કરે છે. તેના કારણે બિઝનેસની વેલ્યુ વધે છે. ક્યારેક બિઝનેસમાં રોકડ શિલક ઘટે છે, ક્યારેક બિઝનેસમાં બેંક શિલકમાં વધઘટ થાય છે, મૂડીમાં વધારો ઘટાડો થાય છે, માલના સ્ટોકમાં વધારો ઘટાડો થાય છે. ઇકોનોમિક ટ્રાન્ઝેક્શનને કારણે બિઝનેસને અસર થાય છે. તો this transaction is affected on the business, but non-economic transaction is not affected on the business. Non-economic transaction ને કારણે બિઝનેસ ઉપર કોઈ અસર થતી નથી. Next, these transactions are recorded in the books. એટલે કે economic transactions are recorded in the books, accounting books. કે ઇકોનોમિક ટ્રાન્ઝેક્શનને એકાઉન્ટ બુકમાં રેકોર્ડ કરવામાં આવે છે. જ્યારે નોન ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન આર નોટ રેકોર્ડેડ ઇન ધ બુક્સ. નોન ઇકોનોમિક ટ્રાન્ઝેક્શનનું ક્યાંય રેકોર્ડ કરવામાં આવતું નથી.
તેને બિન આર્થિક વ્યવહાર કહેવામાં આવે છે બીકોઝ ઇટ ઇઝ નોટ મેઝર્ડ ઇન ટર્મ્સ ઓફ મની. તો આનું કોઈ રેકોર્ડ બુકમાં કરવામાં આવતો નથી. ઇકોનોમિક ટ્રાન્ઝેક્શનનું બુકમાં રેકોર્ડ કરવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ, ધ પરચેસ ગુડ્સ ઓફ ₹4,000 ફ્રોમ કેશ. એટલે કે રોકડેથી આપણે 4,000નો માલ ખરીદ્યો. એટલે કે અહીં 4,000 રૂપિયાની લેવડ દેવડ થઈ છે અથવા ભવિષ્યમાં થવાની છે. તમે અત્યારે માલ ખરીદ્યો અને પૈસા ભવિષ્યમાં દો તો અત્યારે તમને માલનું એક્સચેન્જ થયું છે. એક્સચેન્જ ઓફ ગુડ્સ અહીં પોસિબલ થયું છે. એટલે કે પરચેસ ગુડ્સ ઓફ ₹4,000 ફ્રોમ કેશ. It is an economic transaction, but the received an order of supplying goods for ₹2,000. એટલે કે તમને ઓર્ડર મળ્યો છે કે તમારે 2,000 રૂપિયાનો માલ સપ્લાય કરવાનો તમને ઓર્ડર મળ્યો, તો ઇટ ઇઝ અ નોન ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન. કારણ કે હજી તમે માલ પણ નથી આપ્યો અને તમને પૈસા પણ મળ્યા નથી. અહીં કોઈ પણ એક્સચેન્જ થયું નથી. ઇટ હેવ નો એક્સચેન્જ ફોર ગુડ્સ ઓર નોટ ઓર રૂપીસ. એટલે કે અહીં કાંઈ એક્સચેન્જ થતું નથી, એટલા માટે એને નોન ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન કહેવામાં આવે છે, બિન આર્થિક વ્યવહાર કહેવામાં આવે છે. જ્યારે અહીં માલની અને પૈસાની લેવડ દેવડ થાય છે એટલા માટે આને ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન કહેવામાં આવે છે, આર્થિક ટ્રાન્ઝેક્શન કહેવામાં આવે છે. હવે આપણે જોઈ ફોર્મ્સ ઓફ ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન ઇન ધ બિઝનેસ. જે ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન હોય એ કેવા કેવા પ્રકારના હોય. ફ્રેન્ડ્સ, લેટ્સ સ્ટાર્ટ ફોર ફોર્મ્સ ઓફ ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન. મીન્સ કેવા કેવા ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન હોય તેના વિશે થોડીક વાત કરવાની છે આપણે. તો મિત્રો, લેટ્સ ગો ફોર ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન્સ. ફર્સ્ટ, એક્સચેન્જ ઓફ કેશ ફોર ગુડ્સ. મીન્સ કાં પૈસા દઈને માલ લ્યો અથવા માલ દઈને પૈસા લ્યો, એને કહેવાય એક્સચેન્જ ઓફ કેશ ફોર ગુડ્સ. મીન્સ વેન કેશ ઇઝ પેડ ઓર રિસીવ્ડ ફોર ગુડ્સ ઇઝ નોન એઝ એક્સચેન્જ ઓફ કેશ ઓર ગુડ્સ. મીન્સ જ્યારે તમે પૈસા ચૂકવો અને માલ લ્યો અથવા જ્યારે તમે પૈસા મેળવો અને માલ આપો, to goods are sold or received amount or goods are purchased to paid amount. મીન્સ જ્યારે તમે વસ્તુ પરચેસ કરીને પૈસા ચૂકવો અથવા વસ્તુને સેલ કરીને પૈસા મેળવો, ઇટ ઇઝ નોન એઝ અ એક્સચેન્જ ઓફ કેશ ફોર ગુડ્સ. મીન્સ ફોર એક્ઝામ્પલ, કેશ સેલ્સ ₹1,500. મીન્સ રોકડ વેચાણ 1,500નું કર્યું. તમે કોઈ એક વસ્તુ વેચી અથવા માલ વેચો 1,500 રૂપિયાનો, એટલે તમે વસ્તુ વેચી, રૂપિયા મળ્યા. ઇટ ઇઝ નોન એઝ અ એક્સચેન્જ ઓફ કેશ ફોર ગુડ્સ. સેકન્ડ, એક્સચેન્જ ઓફ કેશ ફોર એસેટ્સ. એટલે કે મિલકત સાથે તમે પૈસાનો વહીવટ કરો. મિલકત વેચીને પૈસા મેળવો અથવા મિલકત ખરીદીને પૈસા ચૂકવો, ઇટ ઇઝ નોન એઝ અ એક્સચેન્જ ઓફ કેશ ફોર એસેટ્સ. વેન કેશ ઇઝ પેડ ઓર રિસીવ્ડ. મીન્સ જ્યારે ગમે ત્યારે તમે પૈસા ચૂકવો અથવા મેળવો ફોર એની એસેટ્સ ટ્રાન્ઝેક્શન. એટલે કે ગમે તે એસેટ્સના ટ્રાન્ઝેક્શન, મિલકતના ટ્રાન્ઝેક્શનથી કાં તમને પૈસા મળે અને કાં તમે પૈસા ચૂકવો, ઇટ ઇઝ નોન એઝ અ એક્સચેન્જ ઓફ કેશ ફોર એસેટ્સ. તમે કોઈ પણ મિલકતને વેચો અને તમને પૈસા મળે અથવા તમે કોઈ પણ મિલકત ખરીદો અને તમને પૈસા ચૂકવો, ઇટ ઇઝ નોન એઝ એક્સચેન્જ ઓફ કેશ ફોર એસેટ્સ. મીન્સ તમે એસેટ્સનો ટ્રાન્ઝેક્શન કરીને પૈસા મેળવો અથવા ચૂકવો, એને એક્સચેન્જ ઓફ કેશ ફોર એસેટ્સ કહેવાય. ફોર એક્ઝામ્પલ, પરચેસ્ડ ફર્નિચર ઓફ ₹3500. એટલે કે ₹3500નું ફર્નિચર ખરીદ્યું. એટલે તમે ફર્નિચર એટલે મિલકત કહેવાય ફર્નિચરને, તો તમે મિલકત ખરીદી અને પૈસા ચૂકવા. Therefore, it is known as a exchange of cash for assets. નેક્સ્ટ, થર્ડ, એક્સચેન્જ ઓફ કેશ ફોર સર્વિસ. મીન્સ તમે ક્યાંયથી સર્વિસ મેળવો અને પૈસા ચૂકવો અથવા ક્યાંય સર્વિસ આપો અને પૈસા મેળવો, ઇટ ઇઝ નોન એઝ એક્સચેન્જ ઓફ કેશ ફોર સર્વિસ. એટલે સર્વિસ આપીને પૈસા મેળવો અથવા સર્વિસ મેળવીને પૈસા આપો, ઇટ ઇઝ નોન એઝ અ એક્સચેન્જ ઓફ કેશ ફોર સર્વિસ. When cash is paid or received for service given or taken by the business. મીન્સ જ્યારે તમે રોકડા અથવા પૈસા ચૂકવો અથવા મેળવો, શું કામ? તો સર્વિસ આપીને અથવા મેળવીને. જ્યારે કોઈ પણ બિઝનેસ છે એ સર્વિસ આપીને પૈસા મેળવે અથવા સર્વિસ મેળવીને પૈસા આપે, સો ઇટ ઇઝ નોન એઝ અ કેશ ફોર સર્વિસ, એક્સચેન્જ ઓફ કેશ ફોર સર્વિસ. ફોર એક્ઝામ્પલ, રિસીવ્ડ ₹1,500 એઝ અ કમિશન.
એટલે કમિશનના 1500 મળ્યા. તમે સર્વિસ આપી છે, કમિશન મળ્યું એના ઉપરથી. તમે કોઈ પણ જગ્યાએ તમે બીજા બિઝનેસનો માલ વેચી દીધો, એના વચ્ચે તમને કમિશન મળ્યું, એટલે કે તમે સર્વિસ આપી છે અને 1500 રૂપિયા તમને મળ્યા. સો ઇટ ઇઝ નોન એઝ અ એક્સચેન્જ ઓફ કેશ ફોર સર્વિસ. નેક્સ્ટ ફોર્થ, એક્સચેન્જ ઓફ કેશ ફોર ડેપ્ટ. એટલે કે ક્યારેય ભવિષ્યમાં તમારે રકમ ચૂકવવાની થતું હોય, મીન્સ આઉટસ્ટેન્ડિંગ અમાઉન્ટ ઇઝ પે ફોર કેશ. ઇટ ઇઝ નોન એઝ એક્સચેન્જ ઓફ કેશ ફોર ડેપ્ટ. તમારે ભવિષ્યમાં ક્યારેય રકમ ચૂકવવાની થતી હોય, તમે ચૂકવો, ઇટ ઇઝ નોન એઝ અ એક્સચેન્જ ઓફ કેશ ફોર ડેપ્ટ વેન કેશ ઇઝ પેડ ફોર ધ આઉટસ્ટેન્ડિંગ અમાઉન્ટ. એટલે કે તમે રકમને ચૂકવો છો, આઉટસ્ટેન્ડિંગ અમાઉન્ટ એટલે વહેલા ચૂકવવાની ભવિષ્યમાં છે એ રકમ ચૂકવો છો, અથવા વેન કેશ ઇઝ રિસીવડ ફોર રિસીવેબલ અમાઉન્ટ, એટલે કે તમને ભવિષ્યમાં રકમ મળવાની છે એ મળે. ઇટ ઇઝ નોન એઝ અ એક્સચેન્જ ઓફ કેશ ફોર ડેપ્ટ. એટલે કે ભવિષ્યમાં તમારે રકમ ચૂકવવાની છે અથવા ભવિષ્યમાં તમને રકમ મળવાની છે, એ અત્યારે તમે ચૂકવો અથવા મેળવો, ઇટ ઇઝ નોન એઝ અ એક્સચેન્જ ઓફ કેશ ફોર ડેપ્ટ. ફોર એક્ઝામ્પલ, આઉટસ્ટેન્ડિંગ અમાઉન્ટ ₹1200 ઇઝ પેડ ટુ નિલેશ. મીન્સ તમારે નિલેશને 1200 રૂપિયા ચૂકવવાના હતા, તે તમે ચૂકવી દીધા. ઇટ ઇઝ નોન એઝ અ એક્સચેન્જ ઓફ કેશ ફોર ડેપ્ટ. ભવિષ્યમાં ચૂકવવાના હતા, અત્યારે તમે 1200 રૂપિયા ચૂકવ્યા, એટલા માટે એને કહેવાય એક્સચેન્જ ઓફ કેશ ફોર ડેપ્ટ. સો નેક્સ્ટ, એક્સચેન્જ ઓફ ગુડ્સ ફોર સર્વિસ. મીન્સ આપણે એક હાથે એને સર્વિસ આપી અને વસ્તુ મેળવી, અથવા એક હાથે સર્વિસ મેળવી અને વસ્તુ આપી. ઇટ ઇઝ નોન એઝ એક્સચેન્જ ઓફ ગુડ્સ ફોર સર્વિસ વેન ગુડ્સ આર ગિવન બાય ધ એની બિઝનેસ for the service provided. It is known as exchange of goods for service. When the goods are given, શું કહેવા માંગે છે? તો જ્યારે તમે વસ્તુ આપો અને સર્વિસ મેળવો, મીન્સ when the goods are given by the any business for service provide, it is known as exchange of goods for service. For example, લારીવાળા gets necessary item from the provision store for work done by him. મીન્સ લારીવાળા આપના પ્રોવિઝન સ્ટોરમાંથી અમુક વસ્તુઓ લઈ જાય છે. શું કામ લઈ જાય છે? ફોર વર્ક ડન બાય હિમ. અને એક કામ કરી દીધું છે આપના પ્રોવિઝન સ્ટોરમાં, એને થોડુંક કામ કર્યું છે, એના બદલામાં પોતાને જરૂરી વસ્તુઓ આપના પ્રોવિઝન સ્ટોરમાંથી લઈ જાય છે. ઇટ ઇઝ નોન એઝ એક્સચેન્જ ઓફ ગુડ્સ ફોર સર્વિસ. સિક્સ્થ, એક્સચેન્જ ઓફ ગુડ્સ ફોર એસેટ્સ. In business, the assets are purchased by giving goods or assets are sold by receiving goods. It is known as exchange of goods for assets. Means ધંધામાં જ્યારે તમે એસેટ્સ ખરીદો, મિલકત ખરીદો વસ્તુ આપીને, અથવા મિલકત વેચો વસ્તુ મેળવો, ઇટ ઇઝ નોન એઝ એક્સચેન્જ ઓફ ગુડ્સ ફોર સર્વિસ એસેટ્સ. તો આને કહેવાય એક્સચેન્જ ઓફ ગુડ્સ ફોર એસેટ્સ. મીન્સ તમે ધંધામાંથી અમુક જમીનનો ટુકડો અથવા જમીન બીજા વ્યક્તિને આપો છો, જ્યારે એની પાસેથી તમે કાચો માલ ખરીદો છો. જ્યારે તમે જમીન મેળવો છો અને તમારો કાચો માલ બીજા વ્યક્તિને આપો છો, તો ઇટ ઇઝ નોન એઝ અ એક્સચેન્જ ઓફ ગુડ્સ ફોર એસેટ્સ. ફોર એક્ઝામ્પલ, પરચેસ્ડ ફર્નિચર ઓફ ₹2500 ઇન એક્સચેન્જ ઓફ ગુડ્સ ફોર ₹2300. મીન્સ તમે ફર્નિચરની ખરીદી કરો છો 2500ના, સામે માલ આપો છો 2300 રૂપિયાનો. ઇટ ઇઝ નોન એઝ એક્સચેન્જ ઓફ ગુડ્સ ફોર એસેટ્સ. નેક્સ્ટ, સેવન્થ, ધ ટ્રાન્ઝેક્શન ઓફ એક્સચેન્જ ઓફ ડેબ્ટ્સ ઓર રિસીવેબલ. મીન્સ જે વસ્તુ પૈસા લેવાના બાકી છે, આઉટસ્ટેન્ડિંગ અમાઉન્ટ છે, એનું ટ્રાન્ઝેક્શન કેવી રીતના થાય, એના એક્સચેન્જ કેવી રીતના થાય? તો સમટાઈમ ધ રિસીવેબલ અમાઉન્ટ ફ્રોમ ડેપ્ટર્સ, એટલે કે કોઈ વ્યક્તિ પાસેથી તમે રૂપિયા માગતા હોય, ઇઝ અગ્રીડ ટુ પે સમ ટ્રેડર્સ. ઇટ ઇઝ નોન એઝ ટ્રાન્ઝેક્શન ઓફ એક્સચેન્જ ઓફ ડેપ્ટર રિસીવેબલ. મીન્સ તમે કોઈ વ્યક્તિ પાસેથી રૂપિયા માગો છો, હવે તમે શું કરો છો? એ જ રૂપિયા તમે ડાયરેક્ટ જ બીજા વ્યક્તિને આપવાનું કહી દો છો, તો ઇટ ઇઝ નોન એઝ અ ટ્રાન્ઝેક્શન ઓફ એક્સચેન્જ ઓફ ડેપ્ટર રિસીવેબલ. તમે રમેશ પાસે 5000 રૂપિયા માગો છો, જે તમે રમેશને કહો છો કે ભાઈ તું 5000 મહેશને આપી દેજે, એટલે આપણું એકાઉન્ટ મહેશ હારે સેટલ થઈ ગયું, કારણ કે મહેશ આપણી પાસેથી માગે છે. તો ઇટ ઇઝ નોન એઝ અ ટ્રાન્ઝેક્શન ઓફ એક્સચેન્જ ઓફ ડેપ્ટર રિસીવેબલ. ફોર એક્ઝામ્પલ, અવર રિસીવેબલ અમાઉન્ટ ફ્રોમ રમેશ, એટલે કે રમેશ પાસેથી આપણે 4000 રૂપિયા માગી છે, વિચ ઇઝ ટેકન ઓવર બાય પંકજ એટ અગ્રીડ વેલ્યુ ઓફ ₹3950.
મીન્સ આપણે શું કહીએ છીએ, આપણે રમેશ પાસે 4,000 રૂપિયા માગીએ છીએ, આપણે રમેશને શું કહીએ છીએ કે તું પંકજને 3,950 રૂપિયા આપી દેજે, અને આવી રીતના આપણે એકાઉન્ટ સેટલ કરી છીએ. સો ઇટ ઇઝ નોન એઝ અ એક્સચેન્જ ધ ટ્રાન્ઝેક્શન ઓફ એક્સચેન્જ ઓફ ડેપ્ટ ઓર રિસીવેબલ. સો મિત્રો, આ વાત થઈ ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન, ફોર્મ્સ ઓફ ઇકોનોમિક ટ્રાન્ઝેક્શનની. અને આપણે આગળ વાત કરી ટાઈપ્સ ઓફ transaction. There is a two types of transaction, economic transaction and non-economic transaction. Economic transaction is monetary value, but non-economic transaction have not a monetary value. It is measured by terms of money. In non-economic transaction it is not measured by terms of money. Economic transaction affected on the business, but non-economic transaction is not affected on the business. આવી રીતના બે તફાવત, the difference between two economic transaction and non-economic transaction આ જોયું. એન્ડ ફોર્મ્સ ઓફ બિઝનેસ ટ્રાન્ઝેક્શનની વાત કરી. સો મિત્રો, આ વિડીયો જોઈ લેજો, થિયરી સમજી લેજો. આપણે ટ્રાન્ઝેક્શનની વાત કરી છે કારણ કે આના ઉપરથી જ આપણે આમનો જર્નલ બનાવવાની થાય, એટલા માટે આપણને આ આવડવું જોઈએ. તો આ વિડીયો જોઈ લેજો, સમજી લેજો, અને આખા વિડીયોનું તમારી પાકી બુકમાં લખી લેજો. પ્લીઝ રાઇટ ઓન યોર બુક્સ. સો મિત્રો, આપણે વાત કરી એ બધી જ તમે સમજી લેજો, પાકી બુકમાં લખી લેજો, અને મારા વિડીયો જોતા રહેજો. અસ્તુ.